नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 12 अर्थशास्त्री अंदर प्रकरण नंबर 5 गरीबी में गरीबी कारणों विषय की बात करूँ। मोस्ट आईएमपी 5 मार्क्स की अंदर पूछा एवं प्रश्नों शुरू करिए। गरीबी कारणों में पहलू से ऐतिहासिक कारण। गरीबी कारणों में तब कोईपण कारण की चर्चा करता हो कारण कारण गरीबी वधी तो केव रीते गरीबी वधी खाली तमे टॉपिक याद रखो तो एना आधारे छेल्ले गरीबी एना लीधे आपणे वधारवानी छे। मगज में आटलू याद रखवानुं। शुरू करिए। पहलू से ऐतिहासिक कारण। तो ऐतिहासिक कारण ना कारणे भारत देश में गरीबी केव रीते वधी तो शुरुआत करिए कि भाई 17वीं सदी में भारत देश में जो विदेशी प्रजातिओ आई एनी पहला तो भारते वधारे शहरीकृत एटले के भारत में शहरों प्रमाण वधारे हतुं अने व्यवसायिक देश हतो आपणो। भारत में शहरों प्रमाण तो वधारे हतुं पण एनी साथे साथे भारत देश नी अंदर व्यवसायिक प्रमाण वधारे हता। भारत देश नी घणी बधी वस्तुओनी मांग ए समग्र विश्व में हती, जेम के कांजीवरम नी साड़ी छे, मरी मसाला तीजाना मलमल छे, पाटणना पटोड़ा छे, सूतराव कापड़ में आपणी मास्टरी हती, तो आ बधानी मांग समग्र विश्वनी अंदर खूब ज वधारे हती। जेथी करीने बधाथी आकर्षाईने विदेशी घणी बधी प्रजातिओ भारत देश में आवी, एमां पोर्टुगीजो, फ्रेंचो, डच, वलंदाओ भारत देशनी अंदर आवा माटे लोको तत्पर हता। अने भारत देशनी अंदर सौ प्रथम जे जलमार्ग हतो ए वास्कोद गामाए शोध्यो। पहला पोर्टुगीजो आया अने एना पछी बीजी बधी प्रजातिओ आवती गई, जेनी अंदर सर्वोपरि रह्या अंग्रेजो। अने अंग्रेजोए भारत देशनी अंदर मोटे भागे भारत देश ने पोताना सकंजामां लई लीधो, जेनी अंदर गोवा दीव अने दमण में पोर्टुगीजो, ज्यारे पोंडिचेरीनी अंदर फ्रेंचो हता, एना सिवाय बीजा बधा विस्तारोनी अंदर अंग्रेजो आधिपत्य जमाई लीधुं हतुं। हवे जे विदेशी प्रजाति भारत देश में आई तो एमणे संस्थानवादी नीति अने शोषणवादी नीति अपनाई। संस्थानवादी नीति एटले भारत देश में जे विदेशी प्रजाति आई ए लोको अहींया संस्थान स्थापवा माटे जाया था, एटला माटे कारण के भारत देश में ए लोकोने व्यापार करवो हतो, व्यापार करवा माटे कोईक एक जग्याए संस्थान स्थापवुं जरूरी छे। तो ज्यारे ए लोको अहींया आया भारत देशनी परिस्थिति जोई एमने लाग्युं कि आपणे संस्थान तो स्थाप्युं ज छे, एनी जोड़े जोड़े आपणे आ देशोने गुलाम पण बनाई शकीए एवा छीए। शुं कारण, शुं एमणे आटलुं बधुं विचारी लीधुं? कारण के भारतना राजाओ पहेला तो शक्तिशाळी राजा, महाराणा प्रताप तो पोताने युद्धनी अंदर मुगल एक अंग्रेजे नोंध्युं हतुं के एक मुगलोना युद्धनी अंदर महाराणा प्रतापे एमने एक तलवारनो एक घा मार्यो हतो, ए तलवारना एक घाथी सामेवाळा दुश्मनना बे टुकड़ा थई गया हता घोड़ानी साथे। तो आटला बधा शक्तिशाळी राजाओ आपणा देशनी अंदर थई गया छे, तो एक अंग्रेजो एवुं तो केवुं विचारी शके के आपणे एमने गुलाम बनाई देशुं? पण ए लोकोए विचार्युं नहीं, ए लोकोए करी पण बतायुं। एना माटेना भी घणा बधा कारणो हता। पहला तो आपणा बधा रजवाड़ाओ हता ने बधा अंदर अंदर वेचायेला हता। बीजू, भारत देशनी अंदर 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 बधा कुसंप वधारे हतो, मराठाओ, रजपूतो, मुगलो आ बधा एकबीजा साथे झगड़ता ज रहता था, अने आनो लाभ उठायो अंग्रेजोए। अने अंग्रेजोए भारत देशनी अंदर लगभग 190 वर्ष जेटलू शासन करी गया अने भारत देशने पायमाल करी नाख्यो। केवी रीते पायमाल कर्युं जोईए आपणे? तो ए लोको अमणे संस्थानवादी अने शोषणवादी नीतिना कारणे भारत देशमां खेतीनी परिस्थिति बहु बगड़ी गई अने उद्योगोनी परिस्थिति, जेमां आपणी मास्टरी हती ने उद्योग, आ बधा उद्योगोने अमणे पायमाल करी नाख्या। अने भारत देश खेती प्रधान देश हतो तो खेतीनी परिस्थिति एकदम कथड़ी गई। खेतीनी परिस्थिति विषे पहेला जोईए तो पहेला तो भारत देशमां दुष्काळ वधारे पड़तो, एनु कारण एवुं कही शकाय के भारत देशनी अंदर पहेला सिंचाईनी पद्धति कोई हती नहीं। भारत देशमां खेती अत्यार हाल पण मोटे भागे जे खेती छे शाना पर आधारित छे? वरसाद उपर आधारित छे। भारतमां वरसाद अनियमित अने अनिश्चित, जो वरसाद ना पड़े तो दुष्काळ पड़े, ने पड़े तो चालू तमे खेतरमां बियारण वायु होय ए धोईने लई जाय, बराबर? एटले एटली खराब परिस्थिति। एक तो आ दुष्काळ, बीजू जमीनदारी प्रथा हती। जमीनदारी प्रथाना कारणे ખેડૂતોનું શોષણ સૌથી વધારે પ્રમાણમાં થતું હતું। પછી વધતા જતા જમીનના મહેસૂલ, આ લોકો જમીન ઉપર જે કરવેરો રાખતા એ ફિક્સ નહોતો રાખતા,
એ લોકો ઉત્તરોત્તર વધારતા જાય. હવે સામે જુએ નહીં કે ભાઈ દુષ્કાળ પડ્યો છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે સામેનો ખેડૂત કોઈ પણ પ્રકારે આ ભરી શકવાનો નથી. જો મહેસૂલ નહીં ભરે તો તેમની જોડે ઘણા બધા રસ્તા હતા. જે મહેસૂલ નથી ભરતો તેને મારઝૂડ કરવામાં આવે, એની જોડે જે જમીન હોય, ઘર હોય, આ બધું જપ્ત કરી લેવામાં આવે, એની જોડે જ્વેલરી હોય તો એ બધી જપ્ત કરી લેવામાં આવે. એટલે આવી બધી પરિસ્થિતિ હતી જેના કારણે ખેડૂતોની પરિસ્થિતિ વધારે વણસી ગઈ. પછી બીજું, શાંત પ્રથા હતી. આ બધાના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા. બીજું, આ લોકો જ્યારે જે વખતે દુષ્કાળ કે કંઈક વિકટ પરિસ્થિતિ આવી હોય એ વખતે આ ખેડૂતો જમીનદારો, સાવકારો અને મોટા વેપારીઓ આમની પાસેથી આ લોકો ધિરાણ લે. હવે તકલીફ એવી પડે કે ધિરાણ તો આ લોકો લઈ લે પણ કેટલું વ્યાજ શું છે એ બધું અમને ખબર પડે નહીં. આ લોકો વિશ્વાસમાં રહી જાય અને વિશ્વાસ રાખે અને એના કારણે, વિશ્વાસના કારણે આ લોકોને એમ કે ભાઈ આટલું વ્યાજનો દર હશે, બોલ તારે પૈસા લેવા છે. પૈસા લીધા સિવાય અમને જોડે કોઈ ઓપ્શન જ ના હોય. એટલે આ લોકો પૈસા તો લઈ લે પણ વ્યાજ એટલું બધું વધારે હોય ને કે જે વસ્તુ ગીરવે મૂકી હોય એ વસ્તુ જાય. એટલે એના કારણે ખેડૂતો હતા એ ખેડૂતો વ્યાજના બોજ અને ધિરાણના બોજ નીચે આ લોકો દબાઈ ગયા. આના લીધે ખેડૂતો પાયમાલ થઈ ગયા. આ લોકોની જોડે કશું જ વધ્યું નહીં. આ ખેતી આ રીતે આપણા દેશની અંદર સદંતરપણે નિષ્ફળ બનાવી દીધી. હવે વાત કરીએ ઉદ્યોગોની. ઉદ્યોગોને પાયમાલ કરવા પાછળ અંગ્રેજોએ સૌથી મોટામાં મોટો ફાળો ભજ્યો. એના માટેનું એક કારણ એવું હતું કે ભારતની ઘણી બધી વસ્તુઓની માંગ યુરોપના દેશોમાં વધારે હતી. તો અંગ્રેજોને જો એમની વસ્તુ વેચવી હોય તો શું કરવું પડે? ભારતની વસ્તુ ના વેચાય એવો કંઈક પ્રયાસ કરવો પડે. તેમણે કર્યો પણ ખરા, ખાલી પ્રયાસ નહીં, સફળ પ્રયાસ કર્યો. કેવી રીતે? તો ઉદ્યોગો અને વેપારમાં અંગ્રેજોએ એવા પ્રકારની વેપાર નીતિ, કર નીતિ અને ઔદ્યોગિક નીતિ અપનાવી કે જેના કારણે ખાલી અંગ્રેજોને જ લાભ થાય, આપણને કોઈ જ લાભ થાય નહીં. કેવી નીતિ અપનાવી? તો ભારતની નિકાસો માટે યુરોપના બજારોમાં આ લોકોમણે પ્રતિબંધો મૂકી દીધા. વિવિધ પ્રકારની નીતિ નિયમો એવા મૂક્યા કે ભારત દેશની વસ્તુ યુરોપના દેશમાં વેચાય જ નહીં. આ પહેલું કામ કર્યું. એટલે ભારતની વસ્તુ વિદેશના અથવા યુરોપના દેશોમાં વેચાતી બંધ થઈ ગઈ. બીજું, જ્યારે ઇંગ્લેન્ડથી જે વસ્તુ આવતી હતી એની ઉપર આ લોકોમણે વિવિધ પ્રકારની છૂટછાટો અથવા તો રાહતો આપી દીધી, જેના કારણે એની વસ્તુની માંગ વધી ગઈ. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ વસ્તુ, કોઈ પણ ધારો કે કોઈ પણ ગ્રાહક છે, એ ગ્રાહક કોઈ પણ વસ્તુ ખરીદે છે તો વસ્તુ ક્યારે ખરીદે? કે જ્યારે એને વસ્તુ સસ્તી અને સારી મળે. સારી છે કે નથી એ પછી ડિસાઈડ થશે, પણ વસ્તુ સસ્તી છે તો પહેલાં એ લઈ લે. ફોર એક્ઝામ્પલ, મેડ ઇન ચાઇના. તો જ્યારે મેડ ઇન ચાઇનાના મોબાઈલો માર્કેટમાં આવ્યા ત્યારે ભારતના બજારોની અંદર નોકિયાનું આધિપત્ય બહુ વધારે ચાલતું. નોકિયા 3315 ને 3310 ને એ બધા મોબાઈલ હતા. 500 ગ્રામ વજન હોય ને એટલો આખો આટલો મોબાઈલ આવે. પોલિફોનિક રિંગટોન, આટલી ગ્રીન કલરની એક સ્ક્રીન અને કીપેડ અને ખિસ્સાની અંદર રહે ને તો ખિસ્સું નમેલું જ રહે. મોબાઈલ એટલો વજનદાર કે ચાલો ગુસ્સામાં તમે કોઈને મોબાઈલ છૂટો મારી દો તો મોબાઈલને કંઈ નહીં થાય એની ગેરંટી, પણ સામેવાળાનું શું થશે એની કોઈ ગેરંટી નહીં. પછી મોબાઈલની ખાસિયત હતી. ધારો કે તમે એમ કંઈક વસ્તુ લઈ રહ્યા છો ને ઉપરના ખિસ્સામાંથી મોબાઈલ પડી ગયો તો મોબાઈલ 3 ભાગમાં ડિવાઈડ થઈ જાય. જે લોકો મને મોબાઈલ વાપર્યો છે એને ખાસ ખબર હશે. પાછળનું જે કવર હોય એ અલગ થઈ જાય, બેટરી નીકળી જાય અને બાકીનો મોબાઈલ અલગ થઈ જાય. પછી પાછું ત્રણેય વસ્તુ ફિટ કરો, મોબાઈલ પાછો અપ ટુ ડેટ ચાલુ. લોંગ ટર્મ સુધી કોઈ જ પ્રોબ્લેમ નહીં, ચાલે જ જાય મોબાઈલ. પછી માર્કેટની અંદર આવ્યું ચાઇના. હવે ચાઇનાએ જે મોબાઈલ આપ્યા, પહેલાં તો કલર સ્ક્રીનવાળા મોબાઈલ, કેમેરાવાળા મોબાઈલ આપ્યા. બીજું, એણે જે MP3 રિંગટોનો આપી, રિંગટોન એટલે એ સમયે જે ચાઇનાના મોબાઈલોની રિંગટોન આવતી હતી, મોબાઈલની પાછળની બાજુ 6-6 સ્પીકરો આવતા હતા. ખાલી રિંગ વાગે તમે ઊંઘમાંથી ઉઠીને દોડવા માંડો એટલે ખતરનાક રિંગટોન વાગે. પ્લસ એમાં થોડું અપગ્રેડેશન લાવતા ગયા. એ લોકોએ કીપેડે આપ્યું, ટચ સ્ક્રીને આપ્યું ને ટચ સ્ક્રીન એ સમય નવી, બધા બસ ટચ કરવામાં બધાને મજા પડી ગઈ અને જોત જોતામાં બીજા બધા મોબાઈલોની માર્કેટ તૂટી ગઈ અને પહેલાં કરતાં સસ્તું મળે. પહેલાંમાં આટલી જ સ્ક્રીન, પોલિફોનિક રિંગટોન નહીં, કેમેરો કશું જ નહીં, જ્યારે પેલો એના કરતાં ઓછી કિંમતમાં બધી જ વસ્તુ આપે. તો જોત જોતામાં ચાઇનાની માર્કેટ બહુ જ વધી ગઈ, ચાઇનાના મોબાઈલો ધૂમ વેચાવા લાગ્યા.
पछी चाइना ने एवं लग्यू कि यार आपणे आ रीते मोबाइलों वेचाण करीशुं तो लॉन्ग टर्म सुधी नहीं चाले, हमेशा तमारे ग्राहक ने साचवा पड़े। ग्राहक ने केवी रीते साचवशो के एने वस्तु सस्ती तो आपो छो पण जो गुणवत्तायुक्त वस्तु नहीं आपो तो ग्राहक एक वक्त छेतराशे ने पछी छेतराया पछी फरी वक्त आवानो नथी। पछी एमणे शुं कर्युं तो मोबाइलोनी क्वॉलिटी सुधारी, कारण के चाइना माटे कहेवत एवी आई गई थी कि चली तो चांद तक नहीं तो शाम तक, એટલે જો આ વસ્તુ ચાઇનાની ચાલી ગઈ તો ચાલી ગઈ, નહીં ચાલી તો હમણાં સાંજે બંધ પડી જાય, એ વસ્તુ એમણે સુધારી દીધી અને પછી વસ્તુ ગુણવત્તાયુક્ત આ લોકો બનાવતા ગયા। અને હાલની અંદર તમે જોઈ રહ્યા છો કે આખા વિશ્વની અંદર એવો કોઈ દેશ નથી કે જેમાં ચાઇનાને એ રિપ્લેસ કરી શકે। ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેમાં ચાઇનાનો કોઈ ઓપ્શન જ નથી, તમે ચાઇનીઝ વસ્તુનો બહિષ્કાર 100% અશક્ય વસ્તુ છે, એમાં ભારત માટે તો વળી 100% અશક્ય છે। કદાચ આ કોરિયા છે, જાપાન છે, અમેરિકા છે, આ બધા દેશો કદાચ થોડા ઘણા અંશે શક્ય છે, પણ ભારત દેશ માટે તો બિલકુલ શક્ય નથી, બરાબર। એટલે આ લોકો મને ઘણી બધી રાહતો આપી જેના કારણે એમની વસ્તુની માંગ વધી અને ભારતની વસ્તુની માંગ સદંતર ઘટી ગઈ અથવા તો બંધ થઈ ગઈ। અને એના લીધે ભારત દેશની અંદર જે નાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, આ બધા ઉદ્યોગો હતા, બધા ઉદ્યોગો પાયમાલ થવા લાગ્યા અને બધા પાયમાલ થયા એના કારણે ભારત દેશમાં ગરીબી અને બેરોજગારી વધવા લાગી। ભારત દેશમાંથી જે યુરોપના દેશોમાંથી અથવા ઇંગ્લેન્ડમાંથી જે વસ્તુ આવતી તો એને અલગ અલગ જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ તો કરવી ને, તો એના માટે અંગ્રેજો ભારત દેશમાં ઘણી બધી સુવિધાઓ બી કરી, જેમ કે આગબોટની સેવા છે, પછી રસ્તાઓ છે, તાર ટપાલની સુવિધા હોય, સંદેશો એક જગ્યાથી બીજી જગ્યાએ મોકલવા ટેલિફોનની સુવિધા છે, અને ખાસ એ લોકો માટે સૌથી અગત્યની એવી રેલવેની એમણે શરૂઆત કરી। એટલે એના લીધે એ લોકો પોતાની વસ્તુને તો બહુ સરળતાથી લાવી શકે અને ભારતમાં ડિસ્ટ્રીબ્યુટ કરી શકે, જ્યારે ભારત દેશની જ વસ્તુ ભારત દેશમાં તમે વેચી ના શકો, આવા પ્રકારના નિયમો એ લોકોએ બનાવ્યા, જેના કારણે જે લોકો ઉદ્યોગોમાં રોકાયેલા હતા, ખેતીની તો પરિસ્થિતિ જોઈ, પણ જે ઉદ્યોગોમાં રોકાયેલા હતા તે ઉદ્યોગોની પરિસ્થિતિ પણ આ લોકોને ચોપટ કરી નાખી, એ લોકોના ઉદ્યોગો સદંતરપણે બંધ થઈ ગયા। એટલે જે ઉદ્યોગોમાં સ્વતંત્ર કારીગરો હતા હવે એ લોકો અંગ્રેજોના ઉદ્યોગોની અંદર ગુલામ બની ગયા, ત્યાંના શ્રમિકો અથવા તો કારીગરો બને, જેના કારણે ભારત દેશમાં ગરીબી વધવા લાગી। આ વાત કરી આપણે ઐતિહાસિક કારણની, હવે વાત કરીએ ગ્રામીણ ગરીબીની। તો ગ્રામીણ ગરીબીના કારણોની અંદર પહેલું કારણ છે કુદરતી પરિબળ। હવે ગામડું હોય એટલે ભારત દેશમાં મુખ્ય ખેતી ક્ષેત્ર ઉપર આધારિત હોય છે, ભારત દેશમાં મોટે ભાગે લોકો ખેતી ઉપર જ આધારિત છે। ભારત દેશમાં જે ગ્રામ્ય વિસ્તાર અથવા તો ખેતી ક્ષેત્ર છે એ મોટે ભાગે વરસાદ અને આબોહવા અથવા તો હવામાન ઉપર જ આધારિત છે। ભારત દેશમાં જો સારો વરસાદ, સારો એટલે કે માપનો વરસાદ પડવો જોઈએ, વધારે પડે તોય રામાયણ, ઓછો પડે તોય રામાયણ। હવે આના કારણે હવે ભારત દેશમાં ગ્રામ્ય વિસ્તારમાં શું પરિસ્થિતિ થઈ, એક તો વારંવાર પડતો દુષ્કાળ, આના કારણે તકલીફ પડી, બીજું વરસાદની અનિશ્ચિતતા, મેં તમને હમણાં વાત કરી કે વરસાદ ના આવે તો દુષ્કાળ પડે, વધારે આવે તો પૂર આવી જાય, બંને પરિસ્થિતિની અંદર ત્યાંના ખેડૂતો છે એમને તો બિચારા અમને મરવાનું જતું। હવે આના કારણે ખેતી અને ખેતી ક્ષેત્રે જે ઉત્પાદન થતું હતું એની અંદર આવક ઓછી થઈ, તેમજ એની અંદર એમની આવક અનિશ્ચિત રહી, આના કારણે ગરીબી વધી। ગ્રામ્ય વિસ્તારમાં ગરીબી વધવા માટેનું મેઇન કારણ જ આ હતું કે ભારતમાં એક તો ગ્રામ્ય વિસ્તારમાં વૈકલ્પિક વ્યવસાય નથી, ગ્રામ્ય વિસ્તારમાં તમારે ખેતી ના કરવી હોય તો એ તમારે ખેતી જ કરવી પડે, તો એનાથી બચવા માટે શું કરવું પડે, તો કંઈ નહીં, તમારે ગ્રામ્ય વિસ્તાર છોડી દેવો પડે। અને ભારતમાં જે ખેતી થતી હતી ખેતીની અંદર વરસાદ ઉપર આધારિત, વરસાદ અનિશ્ચિત છે, દુષ્કાળ વારંવાર પડે છે, જેના કારણે એ લોકોની આવક ઘટતી ગઈ અને અનિશ્ચિત બની, જેના કારણે ગરીબી વધી। બીજો ટોપિક વસ્તી વિષયક પરિબળ। ભારત દેશમાં ગરીબી, બેરોજગારી, કોઈ પણ સમસ્યાને લઈ લો એના મૂળમાં વસ્તી વધારો તો હોય જ, કારણ કે વસ્તી વધારો ભારત દેશમાં બહુ વધારે પ્રમાણમાં છે। ભારત દેશમાં જેટલી વસ્તી દર વર્ષે વધે છે અમુક દેશોની કુલ વસ્તી નથી હોતી, આપણે એક એક સ્ટેટમાં જેટલી વસ્તી છે એટલી તો અમુક દેશોમાં બી નથી હોતી, એટલી બધી વસ્તી લઈને આપણે લોકો બેઠા છીએ। હવે વસ્તી વિષયક પરિબળની વાત કરીએ તો વસ્તી કેવી રીતે વધી ભારત દેશમાં, તો આઝાદી પછી ભારત દેશમાં આરોગ્યની સુવિધા વધી, જ્યારે આરોગ્યની સુવિધા વધી
आरोग्यवर्धक सुविधा में सुधारो थयो जेना कारणे मृत्युदर में तो घटाड़ो थई गयो। मृत्युदर में घटाड़ो थयो परंतु जन्मदर में कोई खास घटाड़ो थयो नथी, जेना कारणे बहु ऊंचा दरे वस्ती वधारो जोवा मळे छे। फरी वखत, आज़ादी पछी भारत देशनी अंदर आरोग्यनी सुविधा में वधारो थयो, ए वधारो थवाना कारणे मृत्युदर में घटाड़ो थयो पण एनी सामे जन्मदर में कोई खास घटाड़ो थयो नथी, जेना कारणे वस्ती वृद्धिनो दर भारत देश में खूब ज ऊंचो जोवा मळे छे। हवे वधती ज्यारे धारो के वस्ती वधे छे तो जेम जेम वस्ती वधे ने तो माथाडीठ आवक में बहु खास वधारो ना थाय। माथाडीठ आवक एटले तमे बधा जाणता हशो કે દેશની કુલ આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે છે તેને શું કહીએ છીએ? માથાડી ઠાવા। ભારત દેશમાં વસ્તી વૃદ્ધિનો દર બહુ વધારે છે પણ રાષ્ટ્રીય આવકનો દર વસ્તી વૃદ્ધિના દર જેટલો વધારે નથી, એટલે માથાડી ઠાવક બહુ વધારે પ્રમાણમાં વધતી નથી। જ્યારે માથાડી ઠાવક ના વધે એના લીધે દેશના લોકોનું જીવનધોરણમાં કોઈ ખાસ સુધારો થતો નથી, એટલે કે જીવનધોરણ ધીરે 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 નીચું આવતું જાય છે। જીવનધોરણ એટલે શું? તો જીવનધોરણ એટલે દેશના લોકો જીવન જીવવા માટે કેટલા લોકો સુખ સુવિધાનો ઉપયોગ કરે છે, એમાં અન્ન વસ્ત્ર આવાસ તો પ્રાથમિક જરૂરિયાત છે, એના સિવાય શિક્ષણ આરોગ્ય પરિવહન સંચાર સેવા ગેસ વીજળી બેન્કિંગ તાર ટપાલ આ બધી કેટલી સુવિધાનો તમે ઉપયોગ કરો છો એ બધાનો આધાર આના ઉપર રહેલો છે। એટલે જેમ જેમ માથાદીઠ આવક ઘટતી જાય એમ એમ લોકોનું જીવનધોરણ નીચું આવતું જાય। એના પછી વસ્તી વધી તો વધુ વસ્તીના કારણે શ્રમના પુરવઠામાં ઝડપથી વધારો થયો, એટલે કે શ્રમિકો વધ્યા। વસ્તી જેમ જેમ વધતી જાય એમ એમ શ્રમિકો તો વધતા જાય પરંતુ સામે રોજગારીની તકોમાં બહુ ધીમો વધારો થયો। સાંભળજો ફરી વખત, વધારે વસ્તીના કારણે શ્રમના પુરવઠામાં તો વધારો થયો પણ સામે રોજગારી એટલે કે શ્રમમાં બહુ વધારો થયો નથી, તેથી વેતનનો દર ઘટ્યો, એટલે કે ઓછા વેતનમાં લોકો કામ કરવા માટે તૈયાર થાય, કોઈ ઓપ્શન જ નહોતો। કોઈ પણ જગ્યાએ તમે પ્રાઇવેટ જોબની અંદર જાઓ છો, કોઈક ટેલેન્ટેડ વ્યક્તિ છે એવું કહેશે કે ભાઈ હું 30,000 સેલરીમાં કામ કરીશ, એનાથી ઓછું હું નહીં લો। ફરી વખત બીજા કોઈ વ્યક્તિને બોલાવે છે તો એ 25,000માં કામ કરવા તૈયાર થઈ જશે, હજી બીજા કોઈને બોલાવે છે તો એ 20,000માં કામ કરવા તૈયાર થઈ જાય, હજી બીજાને બોલાવે છે તો 15,000માં કામ કરવા માટે તૈયાર થઈ જાય। હવે પહેલાં જે ઉદ્યોગવાળા એવો વિચાર કરે કે યાર આ લોકો અમને આટલી બધી સેલરી આપી એના કરતાં પહેલાં અડધી કિંમતે રાખવો શું ખોટો છે, જોઈશું કામ ધીરે ધીરે શીખી જશે, બરાબર? એટલે આવી બધી પરિસ્થિતિ જોવા મળે છે। એટલે આના કારણે વેતન દરમાં ઘટાડો થયો છે। બીજું, બેરોજગારી વધી, કારણ કે બધા લોકોને રોજગારી મળે એવું તો જરૂરી નથી, એટલે એના લીધે શું થાય? બેરોજગારીનો દર ધીરે ધીરે વધવા લાગ્યો, અને બેરોજગારીનો દર વધે એટલે સ્વાભાવિક રીતે ગરીબીમાં વધારો થાય છે। સમજી ગયા? તો આ આપણે વાત કરી કોની? ગ્રામીણ ગરીબીના કારણોની। આની અંદર બે ટોપિક જોયા, કુદરતી પરિબળો અને વસ્તી વિષયક પરિબળો, બરાબર? અને એની પહેલાં વાત કરી ઐતિહાસિક કારણોની। આ ભારત દેશની અંદર જે અંગ્રેજો આવ્યા, અંગ્રેજો આવ્યા એના પછી ભારત દેશમાં શું થયું, અંગ્રેજોએ ખેતી અને ઉદ્યોગોને કેવી રીતે ચોપટ કરી નાખી એના વિશેની સમજણ આપવાની છે। છેલ્લે ટૂંકમાં બધા ટોપિકમાં છેલ્લે તમારે શું સમજાવવાનું કે આ બધા પરિબળોના કારણે ગરીબી થઈ। આમાં બી એ જ વસ્તુ, કુદરતી પરિબળો પેલું વરસાદવાળું અને વસ્તી વિષયક પરિબળો, આરોગ્યની સુવિધા વધી જેથી વસ્તી વધી, વસ્તી તો વધી પણ સામે જન્મદર તો વધી ગયો, મૃત્યુદર ઘટી ગયો, જન્મદરમાં કોઈ ઘટાડો થયો નહીં। બીજી વસ્તુ જોઈ કે માથાદીઠ આવક ના વધી જેથી કરીને લોકોનું જીવનધોરણ નીચું ગયું, બરાબર? વસ્તી વધવાના કારણે શ્રમના પુરવઠામાં વધારો થયો પરંતુ સામે શ્રમમાં બહુ વધારો થયો નહીં, રોજગારીમાં બહુ વધારો થયો નહીં, જેથી કરીને લોકોને ઓછા વેતનમાં કામ કરવા માટે મજબૂર થવું પડ્યું, એના કારણે બેરોજગારીનો પ્રશ્ન પણ વધારે વિકટ થયો અને જેથી ગરીબીમાં વધારો થયો। તો આશા રાખું છું કે તમને વિડીયોમાં સમજણ પડી હશે। આવતી વખતે નવા ટોપિક સાથે ફરી મુલાકાત કરીશું। થેન્ક યુ।